એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ. એની અંદર પહેલો વિકલ્પ જોઈએ, નીચેનામાંથી શું એરેની પ્રારંભિક ઇન્ડેક્સ કિંમતનો ઉલ્લેખ કરે છે? જવાબ આવે છે એ 0. બીજું, સેલ 15 અને 12 એરો 5 અને 12 એરોમાં દ્વિતીય પરિણામનું કદ કેટલું હશે? જવાબ આવે છે સી 60. ત્રીજું, સેલ 5 અને 12 એરે માટે સેલ્સ ડોટ લેન્થ પદાવલી શું પરત કરશે? જવાબ આવે છે 5. ચોથું, જો પ્રારંભિક કિંમત આપ્યા વિના સેલ્સ 5 12 એરે વ્યાખ્યાયિત કરવામાં આવે તો સેલ્સ 0 0 ની શરૂઆતની કિંમત શું હશે? જવાબ આવે છે 0. પાંચમું, સ્ટ્રિંગ ક્લાસના ઓબ્જેક્ટમાં લેન્થ શું નિર્દેશ કરે છે? જવાબ આવે છે બી મેથડ. છઠ્ઠું, જો str એ સ્ટ્રિંગ ક્લાસનો ઓબ્જેક્ટ હોય અને તેમાં થેન્ક ગોડ માહિતી હોય તો સ્ટ્રિંગ લેન્થ કિંમત કેટલી હશે? જવાબ આવે છે એ 9. સાતમું, જો આપણે કેલેન્ડર ક્લાસની ગેટ મેથડમાં ડે ઓફ વીક પ્રાચલિત તરીકે વાપરીએ તો કયા પ્રકારની કિંમત પરત થશે? જવાબ આવે છે એ ઇન્ટની કિંમત પરત થશે. અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.